વિચારો કે કોઈએ પ્રેમ લગ્ન કર્યા અને તેને બે સુંદર દીકરીઓ પણ છે. આગળ જતા એ જ પત્ની પોતાના પ્રેમી સાથે મળી અને પોતાના પતિને મારી અને દાટી દે છે. આ સ્ટોરી છે ગુજરાતના જામનગરની. આ એક એવી ખોફનાક સાજિશ છે કે જે સાંભળીને તમારા પણ રૂવાડા ઉભા થઈ જશે. જિગ્નેશ અને પૃથ્વી પતિ પત્ની હતા અને તેમનો એક મિત્ર હતો નિલેશ. વર્ષ 2024માં આ ત્રણેય સાથે મળી અને એક ફેક્ટરીની શરૂઆત કરી. જિગ્નેશ અને પૃથ્વીના લવ મેરેજ થયા હતા અને તેને બે દીકરીઓ પણ હતી. પરંતુ થોડા સમય પછી પૃથ્વી અને નિલેશનું અફેર શરૂ થઈ ગયું. એક દિવસ પોતાની જ ફેક્ટરીમાં બેસી અને જ્યારે એ લોકો પાર્ટી કરી રહ્યા હતા, પૃથ્વીએ જિગ્નેશના ડ્રિંકમાં સાયનાઇડ ભેળવી દીધું અને એ ડ્રિંક પીતાની સાથે જ ત્યાં જ જિગ્નેશનું મૃત્યુ થઈ ગયું. જિગ્નેશના મોત પછી પૃથ્વી અને નિલેશે પોતાની ફેક્ટરીની અંદર એક 12 ફૂટ ઊંડો ખાડો ખોદી અને જિગ્નેશની બોડીને દાટી દીધી અને ત્યાં 1 ફૂટ જેટલો સિમેન્ટનું લેયર બનાવી દીધું, જેથી બોડીની ગંધ પણ ના આવે અને કોઈને શંકા પણ ના જાય. ત્યાર પછી ઘરના લોકોને એક એવું જૂઠું બાનું આપવામાં આવ્યું કે જિગ્નેશની નોકરી ઓસ્ટ્રેલિયા લાગી ગઈ છે અને તે ત્યાં જ શિફ્ટ થઈ ગયો છે. જ્યારે તેના પરિવાર દ્વારા કોન્ટેક્ટ નંબર માંગવામાં આવતો ત્યારે પૃથ્વી કહેતી કે ત્યાંની કંપની બહુ સિક્યોર છે, વાત થઈ શકે એમ નથી. અને આ જૂઠ 2 વર્ષ ચાલ્યું. પરંતુ સત્ય કેટલા દિવસ સુધી છુપાય? જિગ્નેશનો એક રિલેટિવ ઓસ્ટ્રેલિયા પહોંચે છે. જ્યારે તે પૃથ્વી પાસે જિગ્નેશના નંબર માંગે છે ત્યારે તે ના પાડે છે અને તેમને શંકા જતા તે વ્યક્તિ જિગ્નેશના ભાઈને કોલ કરી અને જણાવે છે. ત્યારે જિગ્નેશનો ભાઈ પોલીસ સ્ટેશને જાય છે અને કેસ રજીસ્ટર્ડ કરાવે છે. જામનગરના પોલીસે જ્યારે પૃથ્વીની સખ્તાઈથી પૂછપરછ કરી ત્યારે પૃથ્વી બધું જ સાચું કહી દે છે. પોલીસ જ્યારે ફેક્ટરીમાં પહોંચી અને સિમેન્ટનું લેયર તોડી અને ચેક કરે છે તો 2 વર્ષથી સડેલી લાશ જિગ્નેશની ત્યાં મળી આવે છે. લોકો આટલા બેખોફ કઈ રીતે જીવી શકે? આવા ગુનાઓ અને સાજિશો આજકાલ સામાન્ય થઈ ગયા છે. જો તમારું કોઈ સાથે અફેર છે તો પછી કોઈ પણના દબાવમાં ન આવો અને બીજા સાથે સગાઈ કે લગ્ન જ ન કરો. અને જો લગ્ન પછી તમારું અફેર કોઈ સાથે થાય છે તો પછી તમારા પાર્ટનરને તમારે છૂટાછેડા આપી દેવા જોઈએ, ન કે હત્યા કરવી જોઈએ. લગાતાર સાંભળવામાં આવતા આવા કિસ્સાઓએ વફાદારી શબ્દને વીંધી નાખ્યો છે. સાવધાન રહો, સતર્ક રહો. જય હિન્દ.